ગતરો જ સુરતના એક નાગરિકને અચાનક પોતાના વોટ્સએપ ઉપર એક મેસેજ આવેલો અજાણ્યા નંબર ઉપરથી. તેમાં તેઓને એક મેસેજના માધ્યમથી ઓફર આપવામાં આવેલી કે તેઓ શેરબજારમાં રોકાણ કરશે તો તેઓને શરૂઆતમાં ફ્રી ટીપ આપવામાં આવશે અને જો રોકાણ કરશે તો તેઓને 3 ગણો શ્યોર શોટ નફો આપવામાં આવશે તેવી એક અજાણ્યા નંબર ઉપરથી લાલચ આપવામાં આવેલી, જે અનુસંધાને સુરતના એ ફરિયાદીએ તેઓની જે ટીપ્સ છે શેર માર્કેટમાં ફ્યુચર ઓપ્શનમાં ઇન્વેસ્ટ કરવાની, તે ટીપ્સના આધારે કુલ 12 કરોડ રૂપિયાનું અલગ અલગ ટાઈમ પીરિયડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું અને તે ઇન્વેસ્ટમેન્ટનું તેઓ જે સુરતના ફરિયાદી છે તેઓને નુકસાન ગયેલું. ત્યારબાદ તે પ્રકારનું જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું હતું તેને ફરીથી એ જે ઇન્વેસ્ટમેન્ટ છે તેને સારું વોલ્યુમ રિપીટ કરવા માટે અને નફો ફરીથી લેવા માટે એક લિંક મોકલવામાં આવેલી અને લિંકમાં એ લિંક ડાઉનલોડ કરીને કુલ 2.5 લાખ રૂપિયા એ ડિપોઝિટ કરાવવામાં આવે. ત્યારબાદ તે 2.5 લાખ રૂપિયા પરત ન આપીને છેતરપિંડી કરવામાં આવે, જે અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો, જેમાં IPC કલમ 420, 120B તથા IT Act કલમ 66C, 66D અનુસંધાને ગુનો હાથ ધરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં સુરત પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સર, એડિશનલ કમિશનર ટ્રાફિક એન્ડ ક્રાઇમ શરદ સિંઘલ સર, DCP ક્રાઇમ રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ ગુનાના સંડોવણી રહેલ કુલ 4 આરોપીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલ ધરપકડ કરવામાં સફળ રહેલ છે. આ પર્ટિક્યુલર જે 4 વ્યક્તિઓ છે, જેમાં નામ છે ચેતન કાળુભાઈ ઢોકિયા, જેઓની ઉંમર 30 છે, તેઓ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરનું કામગીરી કરે છે, કામરેજમાં રહે છે, મૂળ ગીર સોમનાથ જિલ્લાના છે. અન્ય બીજા હિરેન કાળુભાઈ ઢોકિયા, તેઓ પણ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર છે, તેઓ પણ કામરેજમાં રહે છે, મૂળ ગીર સોમનાથ જિલ્લાના છે. ત્રીજા વ્યક્તિ જેનું નામ છે સૌરભ શિવનાયક દુબે, જેઓની ઉંમર 26 છે, જેઓ નોકરી કરે છે, અમરોલીમાં રહે છે અને મૂળ આંબેડકર નગર ઉત્તર પ્રદેશના છે. તથા ચોથા આરોપી જેનું નામ છે અનિતા ચનાભાઈ ચોવટિયા, જેઓની ઉંમર 30 છે, જેઓ નોકરી કરે છે, હાલ કામરેજમાં રહે છે, જેઓનું મૂળ વતન જેતપુર રાજકોટ છે. આ સમગ્ર જે મોડસ ઓપરેન્ડી છે તેમાં સામાન્ય રીતે પ્રાથમિક સમયે પહેલાં એક મેસેજ આપવામાં આવે છે અને તેઓને અલગ અલગ પેકેજ આપવામાં આવે છે ટીપ્સના ભાગે. એ પેકેજ જોઈન કર્યા બાદ તેઓને ટીપ્સ આપવામાં આવે છે જેમાં તેઓની સાથે નુકસાન થતું હોય છે. ત્યારબાદ તે નુકસાનને ભરપાઈ કરાવવાના ભાગરૂપે અને વધુ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના ભાગરૂપે આ પર્ટિક્યુલર ગુનામાં આરોપ ફરિયાદી પાસેથી પૈસા પોતાના ખાતામાં નખાવીને ત્યારબાદ તે પૈસા પરત ન આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી, જે ગુના અનુસંધાને રેડ કરતાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે 100% એમાઉન્ટ તો રિફંડ કરી જ છે, જે 2.50 લાખ છે. કુલ 34,24,200 રોકડા રૂપિયા કબજે કરવામાં આવ્યા છે. અને આ જ પ્રકારની જે મોડસ ઓપરેન્ડી છે તેમાં સમગ્ર સુરતની જનતાને સુરત સાયબર ક્રાઇમ સેલ તરફથી નમ્ર અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના બહાને ખૂબ જ ઓછા સમયમાં વધુ ટકાની રિટર્ન આપવાની જો લોભામણી જાહેરાત આપે તો તુરંત તે લોભામણી લાલચમાં ન આવવું, તેને ખાસ વેરીફાઈ કરવું અને વેરીફાઈ કર્યા બાદ જો ઓથેન્ટિક વ્યક્તિ હોય તો જ તેની સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવું.